નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બેટા? મજામાં ને? આપણે બેટા આગળના લેક્ચરની અંદર MS એક્સેલના વિવિધ ભાગોનો પરિચય વિશે આપણે કુલ 3 ભાગ શીખ્યા. આપણે આગળના લેક્ચરની અંદર બેટા કુલ કેટલા ભાગ શીખ્યા હતા? 3 ભાગ. જેની અંદર એક હતો ટાઇટલ બાર હતો, મેનુ બાર હતો અને સ્ટાન્ડર્ડ ટૂલ બાર. કેટલા શીખ્યા હતા આપણે? 3. ટાઇટલ બાર, મેનુ બાર એન્ડ સ્ટાન્ડર્ડ ટૂલ બાર. તો ટાઇટલ બારમાં શું શીખ્યા હતા? તો કે ટાઇટલ બારની અંદર બાય ડિફોલ્ટ ટાઇટલ નેમ આપેલું હોય છે, જેવી રીતે કે યુનાઇટેડ 1 હોય કાં તો માઇક્રોસોફ્ટ એક્સેલ 1 લખેલું હોય છે અને એની જમણી બાજુ 3 કંટ્રોલ બટન આવેલા હોય છે, જેનું નામ છે મિનિમાઇઝ, મેક્સિમાઇઝ એન્ડ ક્લોઝ બટન છે. આના પછી આપણે શીખ્યા હતા મેનુ બાર. તો કે મેનુ બાર એ એક્ઝેક્ટ ટાઇટલ બારની નીચેના આડા પટ્ટાને મેનુ બાર કહેવાય છે. ટાઇટલ બારની નીચેનો જે આડો પટ્ટો છે એને શું કહેવાય છે? મેનુ બાર કહેવાય છે. એની અંદર બેટા કુલ 7 મેનુ આવેલા હોય છે. એની અંદર એક છેલ્લે મેનુ છે જે હેલ્પ મેનુ છે, એ મેનુનો ઉપયોગ મદદ કરવા માટે થાય છે અને જેની શોર્ટકટ કી કઈ છે? F1 છે. હું તમને પાછું પણ યાદ કરાવી દઉં કે આપણે શોર્ટકટ કીનો આખો એક વિડિયો બનાવીશ કે જેની અંદર હું તમને બધી શોર્ટકટ કીનો અભ્યાસ કરાવરાઈશ કે કઈ કીનો ઉપયોગ શેની માટે થાય છે અને એની શોર્ટકટ કી શું છે. એના પછી બેટા આપણે શીખ્યા હતા સ્ટાન્ડર્ડ ટૂલ બાર. શું શીખ્યા હતા? સ્ટાન્ડર્ડ ટૂલ બાર. તો કે જે મેનુ બારની નીચેના આડા પટ્ટાને સ્ટાન્ડર્ડ ટૂલ બાર કહેવાય છે, જેની અંદર કટ, કોપી, પેસ્ટ, પ્રિન્ટ, સેવ, ક્લોઝ, ન્યૂ, ઓપન વગેરે બટન શીખ્યા હતા. તો આને શું કહેવાય છે? આપણે ટૂલ બટન કહેવાય છે. આવા બધા બટનને શું કહેવાય છે? ટૂલ બટન કહેવાય છે. આનો પણ આપણે ઉપયોગ મેં તમને શીખવાડી દીધો છે આગળના વિડિયોની અંદર. તો કે ન્યૂ તો કે નવી ફાઇલ માટે, ઓપન તો કે ફાઇલને ઓપન કરવા માટે, સેવ તો કે ફાઇલનો સંગ્રહ કરવા માટે. તો હવે બેટા ચોથો નંબર છે જે છે ફોર્મેટિંગ ટૂલ બાર. શું છે બેટા? ફોર્મેટિંગ ટૂલ બાર. નામ જોઈને આપણને ખબર પડી જશે કે આ ટૂલ બારનો ઉપયોગ શેના માટે થાય છે. તો ચલો ફોર્મેટિંગ ટૂલ બારની અંદર પહેલી લાઈન શું છે? તો કે સ્ટાન્ડર્ડ ટૂલ બારની નીચેના આડા પટ્ટાને ફોર્મેટિંગ ટૂલ બાર કહેવાય છે. સ્ટેપ બાય સ્ટેપ આવે છે. ટાઇટલ બાર, મેનુ બાર, સ્ટાન્ડર્ડ ટૂલ બાર અને નીચે ફોર્મેટિંગ ટૂલ બાર. ચોથા નંબરનું છે પહેલું ટાઇટલ બાર, એની નીચે મેનુ બાર, એની નીચે સ્ટાન્ડર્ડ ટૂલ બાર અને એની નીચે શું છે? સ્ટાન્ડર્ડ ટૂલ બારની નીચે શું છે? ફોર્મેટિંગ ટૂલ બાર. સ્ટેપ બાય સ્ટેપ ટૂલ બાર આપણે શીખવાના છે. તો કે સ્ટાન્ડર્ડ ટૂલ બારની નીચેના ભાગના આડા પટ્ટાને આપણે ફોર્મેટિંગ ટૂલ બાર કહેવામાં આવે છે. એના પછી બેટા ફોર્મેટિંગ ટૂલ બારના કયા કયા ઓપ્શન છે? તો ફોન્ટ નેમ છે, સાઇઝ છે, બોલ્ડ છે, ઇટાલિક છે, અંડરલાઇન છે, નંબર ફોર્મેટ છે, બોર્ડર છે, બીજી બેકગ્રાઉન્ડ કલર છે એન્ડ ફોન્ટ કલર છે. તો આ છે ફોર્મેટિંગ ટૂલ બારની અંદર. તો ચાલો આપણે બેટા નેક્સ્ટ શીખીએ. પહેલું શીખીએ ફોન્ટ નેમ. તો ફોન્ટ નેમનો ઉપયોગ શેમાં થાય છે? તો બેટા આપણે કોઈ પણ ટાઈપ કરીએ છીએ તો કોમ્પ્યુટર બાય ડિફોલ્ટ તમને અનેક ફોન્ટના નામ આપે છે. અલગ પ્રકારના ફોન્ટ પર તમને શું કહેવાય છે? હવે સિમ્પલ ભાષામાં કહીએ તો તમને ફેસિલિટી આપે છે કે તમારે કયા ફોન્ટ તમારે રાખવા છે. તો ઇટાલિક રાખવા છે, બરોબર, કે વગેરે વગેરે તમારે જે પણ તમને ઓપ્શન આપેલા છે એમાંથી ગુજરાતી છે, હિન્દી છે, અંગ્રેજીમાં પણ બહુ બધા છે. તો વગેરે વગેરે ફોન્ટ નેમ તમે રાખી શકો છો. ગુજરાતીમાં ટાઈપ કરવું હોય તો સરળ ગુજરાતી રાખવાનું, હિન્દી રાખવું છે હિન્દી રાખવાનું. તો ફોન્ટ નેમનો ઉપયોગ શું થાય છે? તો ફોન્ટ તમે તમારી મનપસંદીના ફોન્ટ રાખી શકો છો. એના પછી છે ફોન્ટ સાઇઝ. ફોન્ટ સાઇઝનો ઉપયોગ થાય છે ફોન્ટને નાના મોટા કરવા માટે. ફોન્ટ સાઇઝની અંદર ન્યુમેરિકલ નંબર આપેલા હશે 2, 4, 6, 7, 8, 11 વગેરે. એમાંથી તમે જે પણ સાઇઝ ઉપર ક્લિક કરશો તો એમ ફોન્ટ મોટા થશે. મતલબ કે જો તમે મોટી સાઇઝ મોટા નંબર પસંદ કરશો તો સાઇઝ મોટી થશે અને જો નંબર નાનો પસંદ કરશો તો સાઇઝ નાની થશે. એના પછી છે બોલ્ડ, ઇટાલિક એન્ડ અંડરલાઇન. તો કે તમે જે પણ ફોન્ટને સિલેક્ટ કર્યો છે તો એને એ અક્ષરને બોલ્ડ ઉપર ક્લિક કરશો તો અક્ષર કેવું થઈ જશે બેટા? ઘાટું થઈ જશે. તો બોલ્ડ ઉપર ક્લિક કરવાથી એ અક્ષર શું થશે? ઘાટા થશે. ઇટાલિક ઉપર ક્લિક કરવાથી બેટા એ અક્ષર ત્રાંસા થશે. શું થશે? એ અક્ષર ત્રાંસા થશે. અને અંડરલાઇનનો ઉપયોગ શેના માટે થાય છે બેટા? તો કે અંડરલાઇનનો ઉપયોગ લખેલા નામની નીચે લીટી દોરવા માટે થાય છે. શું? લખેલા નામની નીચે લીટી દોરવા માટે થાય છે.
એના પછી બોર્ડર છે, તો તમારે બોર્ડરનો કલર કેવો રાખવો છે, બોર્ડર કેવી રાખવી છે, એ સના કયા ઓપ્શનમાં થાય છે, બોર્ડર નામના ઓપ્શનમાં થાય છે. એના પછી જે બીજી છે એટલે મતલબ કે બેકગ્રાઉન્ડ કલર તમને એ પણ ફેસિલિટી આપે છે કે તમે જે પણ સ્પ્રેડશીટ બનાવી છે એનો તમારે બેકગ્રાઉન્ડ કલર કેવો રાખવો છે. તો જે અમુક લોકોને બેકગ્રાઉન્ડ કલર ચેન્જ કરો, બાય ડિફોલ્ટ વ્હાઇટ જ હશે. કોમ્પ્યુટરની અંદર બાય ડિફોલ્ટ કલર કેવો હશે બેટા, વ્હાઇટ જ હશે. પણ આપણે જો આપણે મનપસંદનો કલર રાખવો છે તો બેકગ્રાઉન્ડ કલરની અંદર જઈને તમે ચેન્જ કરી શકો છો. એની પછી ફોન્ટ કલર, કોમ્પ્યુટરની અંદર બાય ડિફોલ્ટ ફોન્ટમાં કલર કેવો છે, બ્લેક છે. કેવો હશે બેટા, બ્લેક. પણ તમે તમારા મનપસંદનો ફોન્ટ એટલે કે અક્ષરના કલર પણ તમે બદલી શકો છો. મતલબ મેં જે પણ લખ્યું છે એ કોમ્પ્યુટરની અંદર બાય ડિફોલ્ટ કેવો હશે, બ્લેક કલરનું હશે. કેવું હશે બેટા, બ્લેક કલરનું. તો તમે ફોન્ટ કલરમાં જઈને તમે આના કલર પણ ચેન્જ કરી શકો છો. તો ચલો બેટા આપણે શું શીખ્યા પહેલું, તો કે ફોર્મેટિંગ ટૂલબાર. તો ફોર્મેટિંગ ટૂલબારમાં શું હોય છે બેટા, તો કે સ્ટાન્ડર્ડ ટૂલબારની નીચેના આડા પટ્ટાને ફોર્મેટિંગ ટૂલબાર કહેવામાં આવે છે. જેની અંદર શું છે, ફોન્ટ નેમ છે, ફોન્ટ સાઇઝ છે, બોલ્ડ, ઇટાલિક, અંડરલાઇન, બોર્ડર, બેકગ્રાઉન્ડ કલર એન્ડ ફોન્ટ કલર. તો આ પણ ઓપ્શન આપણે શીખી ગયા. જેમ કે ફોન્ટ નેમ એટલે કે તમે વિવિધ પ્રકારના ફોન્ટ તમે સિલેક્ટ કરી શકો છો. ફોન્ટ સાઇઝ એટલે કે તમે તમારા પ્રમાણે તમારે જે પ્રમાણે જરૂર હોય એ પ્રમાણે તમે ફોન્ટની સાઇઝ નાની મોટી કરી શકો છો. ફોન્ટને ઘાટા કરવા છે તો બોલ્ડ ઉપર જાઓ, ચોંસા કરવા છે તો ઇટાલિક પર જાઓ, લખેલા નામની નીચે લીટી દોરવી છે તો અંડરલાઇન ઉપર જાઓ, તમારે કોઈ બોર્ડર બનાવવી છે આ પ્રકારની તો બોર્ડર ઉપર ક્લિક કરો, તમારે બેકગ્રાઉન્ડ કલર ચેન્જ કરવો છે તો બેકગ્રાઉન્ડ કલર ઉપર જાઓ, અને તમારે ફોન્ટનો કલર ચેન્જ કરવો છે બેટા તો તમારે શેમાં જવાનું, ફોન્ટ કલર ઉપર જવાનું રહેશે. આના પછી ફોર્મેટિંગ ટૂલબારની નીચે કયું આવે છે, તો કે નેમ બોક્સ આવશે. કયું આવશે બેટા, નેમ બોક્સ આવશે. આ પણ આપણે કાલે ચર્ચા કરી હતી. તો ચલો, તો આમાં શું છે, તો ફોર્મેટિંગ ટૂલબારના ડાબી બાજુ મતલબ કે જમણી એન્ડ ડાબી, તો જે ફોર્મેટિંગ ટૂલબાર છે એના ડાબા ભાગમાં, ડાબા ખૂણામાં જે તમને ખાનું જોવા મળે છે એને શું કહેવાય છે, નેમ બોક્સ કહેવાય છે. મતલબ કે ફોર્મેટિંગ ટૂલબારની ડાબી બાજુના ખૂણામાં તમને જે બોક્સ જોવા મળે છે એને શું કહેવાય છે, નેમ બોક્સ કહેવામાં આવે છે. આ નેમ બોક્સનો ઉપયોગ શેના માટે થાય છે, તો કે તે એક્ટિવ સેલનું સરનામું દર્શાવે છે. પરીક્ષામાં પૂછાય કે એમએસ એક્સેલની અંદર એક્ટિવ સેલનું સરનામું કોણ દર્શાવે છે, તો કે નેમ બોક્સ દર્શાવે છે. એક્ટિવ સેલનું સરનામું દર્શાવે છે જેને શું કહેવાય છે, એડ્રેસ બોક્સ પણ કહી શકીએ છીએ. જેને આપણે એડ્રેસ બોક્સ પણ કહી શકીએ છીએ. કેમ, પરીક્ષામાં પૂછાય કે એડ્રેસ બોક્સ કેમ કહેવામાં આવે છે, તો કે તે એક્ટિવ સેલનું સરનામું દર્શાવે છે. હવે એક્ટિવ સેલ એટલે કેવી રીતે તમને ખબર પડે, તો કે જ્યાં રો અને કોલમ જ્યાં ભેગી થાય છે એને શું કહેવાય છે, એક્ટિવ સેલ કહેવાય છે. શું, રો અને કોલમ જ્યાં ભેગી થાય છે તેને એક્ટિવ સેલ કહેવાય છે. તો બેટા આપણે આ વિડિયોની અંદર આપણે બે ભાગ શીખ્યા, ફોર્મેટિંગ ટૂલબાર શીખ્યા અને નેમ બોક્સ શીખ્યા. બીજા ભાગ આપણે આગળના વિડિયોમાં શીખીશું. થેન્ક યુ બેટા.